Welcome to my new video lecture. Python part 4 માં આજે આપણે Python ઓપરેટર વિશે શીખીશું. સૌથી પહેલા what is operator? તો ઓપરેટરની જો વ્યાખ્યા આપવાની હોય તો કહી શકીએ કે operator is a special symbol that is assigned one particular task to do. એવો એક સ્પેશિયલ સિમ્બોલ છે જેની સાથે કોઈ એક ફંક્શન અથવા તો એક ટાસ્ક અથવા તો એક કાર્ય જોડાયેલું છે એને આપણે ઓપરેટર્સ તરીકે ઓળખવામાં આવશે. જેમ કે 4 + 5 = 9. તો જે આ પ્લસ છે એને ઓપરેટર તરીકે ઓળખવામાં આવશે, જેનું કામ લેફ્ટ હેન્ડ ઓપરન્ડ અને રાઈટ હેન્ડ ઓપરન્ડનો સરવાળો કરીને રિઝલ્ટ પ્રિન્ટ કરવાનું થશે. એટલે કે એડિશન ઓપરેટર તરીકે એને ઓળખવામાં આવશે, જે એરેથમેટિક કેટેગરીમાં છે. તો ઓપરેટરની વ્યાખ્યા ખૂબ જ સરળ છે. ઓપરેટર એટલે કે એવો એક સ્પેશિયલ પ્રકારનો સિમ્બોલ કે જેની સાથે કોઈ એક પર્ટિક્યુલર કાર્ય અથવા તો ટાસ્ક જોડાયેલું હોય તેને ઓપરેટર તરીકે ઓળખવામાં આવશે. હવે types of operator that is supported by Python. Python ની અંદર કેટલા ઓપરેટર સપોર્ટ કરે છે? તો સૌથી પહેલું arithmetic operator, comparison operator, ત્યારબાદ assignment operator, then after logical operator, bitwise operator અને પાયથોનના બે અલગ ઓપરેટર્સ કે જે મોસ્ટ ઓફ અધર લેંગ્વેજીસમાં નથી, જેને આપણે મેમ્બરશિપ ઓપરેટર્સ, ઇન અને નોટ ઇન અને આઈડેન્ટિટી ઓપરેટર નો પણ સમાવેશ થાય છે. એટલે પાયથોનની અંદર આ જુદા જુદા 7 પ્રકારના ઓપરેટર્સનો સમાવેશ થશે. આપણે હવે શરૂઆત કરીએ એરેથમેટિક ઓપરેટર્સથી. એરેથમેટિક ઓપરેટર્સમાં સૌથી પહેલા પ્લસ, જે એડિશન માટે યુઝ થાય, 2 નંબરનો સરવાળા માટે ઉપયોગ થશે, માઇનસ જે સબટ્રેક્શન માટે યુઝ થાય, 2 નંબરની બાદબાકી માટે યુઝ થશે, મલ્ટિપ્લિકેશન 2 નંબરના ગુણાકાર માટે અને ડિવિઝન 2 નંબરના ભાગાકાર માટે. એની સાથે સાથે મોડ્યુલસ ઓપરેટરનો પણ ઉપયોગ થાય છે. x મોડ્યુલસ y નો અર્થ થાય કે x ને y વડે ભાગતા જે રિમાઇન્ડર વેલ્યુ અથવા તો શેષ વધે એને મોડ્યુલસ ઓપરેટર તરીકે ઓળખવામાં આવે. અહીંયા 2 નવા એરેથમેટિક ઓપરેટરનો ઉપયોગ થાય છે, જેમાં એક્સપોનેન્શિયલ. એક્સપોનેન્શિયલનો મતલબ થાય કે ઘાત, પાવર. એને દર્શાવવા માટે 2 ટાઈમ્સ એસ્ટ્રિક સાઇનનો ઉપયોગ થશે. જો મેં લખ્યું છે કે 2 exponential 3, તો એનું રિઝલ્ટ આવશે 8. 2 ની 3 ઘાત = 8. અને એ આપણે અહીંયા પ્રૂવ પણ કરી શકીએ કે ધારો કે આપણે 2 exponential 3 લખીશું તો રિઝલ્ટ આપણને 8 આવશે. અને એવી જ રીતના 3 exponential 2 લખીએ તો 3 નો વર્ગ = 9 મળશે. એટલે કે પાયથોનની અંદર એરેથમેટિક કેટેગરીમાં એક્સપોનેન્શિયલ ઓપરેટર પણ સપોર્ટ કરે છે અને એની સાથે સાથે ફ્લોર ડિવિઝન ઓપરેટર પણ સપોર્ટ કરે છે. ફ્લોર ડિવિઝનનો મતલબ થાય કે x ને y વડે ભાગતા
નિયરેસ્ટ જે વેલ્યુઝ હોય ડાઉનવર્ડ સાઈડ એ રિટર્ન કરશે. એટલે કે 10 ને 3 વડે ભાગીએ તો રિઝલ્ટ આવે 3.33, પણ એ નોર્મલ ડિવિઝન ઓપરેટર હોય તો, જો ફ્લોર ડિવિઝન ઓપરેટર હોય તો 3.33 નો નિયરેસ્ટ ઇન્ટીજર ડાઉનવર્ડ ડાયરેક્શનમાં, જેને 3 તરીકે ગણી શકાય. તો આને પણ આપણે પ્રૂવ કરી શકીએ. 10 ફ્લોર ડિવિઝન ઇઝ ઇક્વલ ટુ 3 અને 10 ડિવાઈડ બાય 3 that is 3.33. તો ફ્લોર ડિવિઝન અને ડિવિઝનમાં ફરક એ છે કે ફ્લોર ડિવિઝનને 2 ટાઈમ્સ સ્લેશ વડે દર્શાવાય અને ઇન્ટીજર નિયરેસ્ટ ડાઉનવર્ડ સાઈડ વેલ્યુ રિટર્ન કરશે, જ્યારે ડિવિઝનને ફ્લોટ વેલ્યુ રિટર્ન કરશે. તો ટોટલ આ 7 આપણે ઓપરેટર્સ એરેથમેટિક કેટેગરીમાં ઉપયોગ કરી શકીએ. ત્યારબાદ કમ્પેરિઝન ઓપરેટર. કમ્પેરિઝન ઓપરેટર returns true or false based on the value of operand A and B. ટોટલ કેટલા કમ્પેરિઝન ઓપરેટર્સ છે? તો ઇક્વલ ટુ, જ્યારે લેફ્ટ ઓપરન્ડ અને રાઈટ ઓપરન્ડ બંને સરખા હશે તો જ ટ્રુ રિટર્ન કરશે. નોટ ઇક્વલ ટુ, જ્યારે લેફ્ટ ઓપરન્ડ અને રાઈટ ઓપરન્ડ સરખા નહીં હોય તો જ ટ્રુ રિટર્ન કરશે. અહીંયા નોટ ઇક્વલ ટુ માટે આપણે આ ઓપરેટરનો ઉપયોગ પણ કરી શકીએ છીએ, જે સિમિલર છે નોટ ઓપરેટર માટે. નોટ ઓપરેટરને પાયથોનમાં બે રીતના લખી શકાય, જે બીજા અને ત્રીજી રોમાં આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ ગ્રેટર ધેન આફ્ટર લેસ ધેન આફ્ટર ગ્રેટર ધેન ઇક્વલ ટુ અને છેલ્લે લેસ ધેન ઇક્વલ ટુ. તો કમ્પેરિઝન કેટેગરીમાં પણ આપણે ટોટલ 7 ઓપરેટર્સ ઉપયોગ કરી શકીએ. ઇક્વલ ટુ, નોટ ઇક્વલ ટુ, લેસ ધેન, ગ્રેટર ધેન, લેસ ધેન ઇક્વલ ટુ એન્ડ ગ્રેટર ધેન ઇક્વલ ટુ. ધેન આફ્ટર અસાઇનમેન્ટ ઓપરેટર. અસાઇનમેન્ટ ઓપરેટર રાઈટ હેન્ડ સાઈડની વેલ્યુઝ લેફ્ટ હેન્ડ સાઈડ અસાઇન કરશે. જ્યારે મેં લખ્યું કે સી વેરિયેબલ સી ઇઝ ઇક્વલ ટુ 5, તો હવે વેરિયેબલ સી ઇન્ટીજર પ્રકારનો વેરિયેબલ નક્કી થશે. એનું ટાઈપ ઇન્ટીજર હશે, જે ક્લાસ ઇન્ટીજર તરીકે ઓળખાશે. પણ જેટલા આપણા એરેથમેટિક ઓપરેટર્સ છે એ બધા આપણે શોર્ટ હેન્ડ અસાઇનમેન્ટમાં યુઝ કરી શકીએ. એટલે કે જો હવે હું લખીશ સી પ્લસ ઇઝ ઇક્વલ ટુ 5, તો એનો મતલબ થશે સી ઇઝ ઇક્વલ ટુ સી પ્લસ 5. અને એવી જ રીતના સી માઇનસ, સી ડિવિઝન, સી મલ્ટિપ્લિકેશન, મોડ્યુલસ, એક્સપોનેન્શિયલ અને ફ્લોર ડિવિઝન, તો એ બધા જ અસાઇનમેન્ટ શોર્ટ હેન્ડ ઓપરેટર પણ પાયથોન અહીંયા સપોર્ટ કરે છે. ત્યારબાદ સૌથી ઇમ્પોર્ટન્ટ છે એ બીટ વાઇઝ ઓપરેટર. બીટ વાઇઝ ઓપરેટર માટે આપણે થોડું ડિટેલ્સમાં જોવું પડશે. એઝ્યુમ કરો કે એ ની વેલ્યુઝ આપણે 60 ધારેલી છે અને બી ની વેલ્યુઝ આપણે 13 ધારેલી છે. તો બીટ વાઇઝ ઓપરેટર બીટ લેવલ ઓપરેશન્સ કરશે. એટલે સૌથી પહેલા 60 ને 8 બીટ ની અંદર બાઇનરીમાં કન્વર્ઝન કરશે. ત્યારબાદ 13 ને 8 બીટની અંદર બાઇનરીમાં કન્વર્ઝન કરશે. હવે 13 ને કન્વર્ટ કરવું હોય તો 8 ને 4 12 વત્તા 1 એટલે 1101, અને 16 ને કન્વર્ટ કરવું હોય તો 32 વત્તા 16 48 વત્તા 8 56 વત્તા 4 60 એટલે 111100. તો આ રીતના આપણે બીટ વાઇઝ ઓપરેટર આપણી પાસે કેટલા સપોર્ટ કરે છે? તો કે એન્ડનું લોજિક આપણને ખબર છે, બંને 1 હોય તો જ 1 આવે, નહીતર
0. તો અહીંયા 1 1 0 એન્ડ 0. તો એનું રિઝલ્ટ આવશે 8 ને 4 12. ઓરનો મતલબ થાય બીટ વાઇઝ ઓર કે બેમાંથી કોઈ એક પણ 1 હોય તો રિઝલ્ટ 1 ફોરવર્ડ થશે અને એટલા માટે એ રિઝલ્ટ આવશે 32 અને 48 32 ને 16 48 વત્તા 8 56 60 અને 1 61. ત્યારબાદ એક્સક્લુઝિવ ઓર નો મતલબ 0 0 0 1 1 0 0 1 1 1 1 1 0 1. તો 0 0 1 1 0 0 0 અને 1. એટલે અહીંયા 32 ને 16 48 ને 1 49 એ એનું આઉટપુટ થશે. આ જ રીતના કોમ્પ્લિમેન્ટ ઓપરેટર્સ પણ અહીંયા યુઝ થાય છે. કોમ્પ્લિમેન્ટ ઓપરેટર એ કોઈ એક ઉપર અપ્લાય થશે એટલે જ્યાં 0 હશે ત્યાં 1 થઈ જશે અને જ્યાં 1 હશે ત્યાં 0 થઈ જશે. એને કહેવાય કે કોમ્પ્લિમેન્ટ ઓપરેટર અથવા તો નોટ ઓપરેટર પણ કહી શકીએ. એટલે જો આપણે એની ઉપર અપ્લાય કરીએ તો આ કોમ્પ્લિમેન્ટ વેલ્યુઝ છે, પહેલું વેલ્યુ 1 હોવાથી એને માઇનસ કહેવાશે અને પછી એનું ફરીથી કોમ્પ્લિમેન્ટ શોધવાનું એટલે 0 1 1 1 1 1 0 એ એની રિઝલ્ટ થશે. આ રીતના 4 આપણે બીટ વાઇઝ ઓપરેટર યુઝ કરી શકીએ. એની સાથે શિફ્ટ લેફ્ટ અને શિફ્ટ રાઈટ ઓપરેટર્સનો પણ ઉપયોગ થાય જે બે ડાયરેક્શન્સમાં મૂવ કરશે. ફોર એક્ઝામ્પલ આપણે જો શિફ્ટ લેફ્ટની વાત કરીએ ઓન એ તો હવે રિઝલ્ટ આવશે 1 1 1 1 0 0 0 અને આનું રિઝલ્ટ થશે અહીંયા 0 0 0 0 1 1 1. તો આ રીતના શિફ્ટ લેફ્ટ અને શિફ્ટ રાઈટ ઓપરેટર્સનો ઉપયોગ કરી શકીએ. બીટ વાઇઝ ટોટલ 6 ઓપરેટર્સ અહીંયા ઉપયોગ થશે. ત્યારબાદ લોજિકલ ઓપરેટર. લોજિકલ ઓપરેટરમાં મેઇન 3 ઓપરેટર એન્ડ, ઓર એન્ડ નોટ. એન્ડ લોજિકનો મતલબ થાય બંને કન્ડિશન ટ્રુ તો જ ફાઇનલ કન્ડિશન ટ્રુ. ઓર લોજિકનો મતલબ થાય બેમાંથી એક પણ કન્ડિશન ટ્રુ તો ફાઇનલ કન્ડિશન ટ્રુ. અને નોટનો મતલબ થશે કે જો ઇનર કન્ડિશન ટ્રુ હશે તો આઉટર ફોલ્સ અને આઉટર ફોલ્સ હશે તો ઇનર ટ્રુ. એટલે કે એને ઇન્વર્ટ તરીકે પણ ઓળખી શકાય. જે બે નવા ઓપરેટર્સ અહીંયા યુઝ થાય છે મોસ્ટ ઓફ અધર પ્રોગ્રામિંગ લેંગ્વેજના કમ્પેરિઝનમાં, એને મેમ્બરશિપ ઓપરેટર તરીકે ઓળખવામાં આવશે. ધારો કે કોઈ સ્ટ્રિંગ લિસ્ટ સેટની અંદર પર્ટિક્યુલર એક્સપ્રેશન અકર થાય છે કે નહીં એ ચેક કરવું હોય તો ઇન ઓપરેટરનો ઉપયોગ કરી શકીએ. ફોર એક્ઝામ્પલ મેં કોઈ સેટ એસ ડિફાઇન કરેલો છે અથવા તો સ્ટ્રિંગ એસ ડિફાઇન કરેલી છે લાઈક પાયથોન, અને એની અંદર મારે પી ઇન એસ ચેક કરવું હોય તો એ મને ટ્રુ અથવા તો ફોલ્સ રિટર્ન કરશે. નોટ ઇન પણ રિટર્ન કરશે લાઈક પી સ્મોલ પી that will be not available as, તો આપણને એ ફોલ્સ રિટર્ન કરશે. એનું પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન આપણે લેટર ઓન ડિફાઇન કરીશું કારણ કે સિક્વન્સ, સ્ટ્રિંગ, લિસ્ટ અને ટપલ દરેકની ઉપર અપ્લાય થશે અને એ જ્યારે આપણે ડિટેલ્સમાં ડેટા ટાઈપ્સ જોઈશું એટલે ઇન ઓપરેટર્સ એ રિઝલ્ટ અવેલેબલ છે કે નહીં, અંદર આ સ્ટ્રિંગ બને છે કે નહીં એ ચેક
કરશે અને નોટ ઇન હશે તો નહીં બનતું હોય ત્યારે ટ્રુ રિટર્ન કરશે. અને લાસ્ટ જે ઓપરેટર્સ છે, જે આઈડેન્ટિટી ઓપરેટરની વાત કરીએ તો આઈડેન્ટિટી ઓપરેટર્સ બંને જે વેરિયેબલ્સ છે એ સેમ લોકેશનને રેફરન્સ કરે છે કે નહીં એને ચેક કરવા માટે ઉપયોગ થશે, જેની અંદર ઇઝ અને ઇઝ નોટ અવેલેબલ છે. જો બંને ઓપરેટરનું મેમરી લોકેશન એક હોય તો ઇઝ આઈડેન્ટિટી ઓપરેટર ટ્રુ રિટર્ન કરશે. સેમ ઓબ્જેક્ટ હશે, સેમ મેમરી લોકેશન હશે તો ઇઝ આઈડેન્ટિટી ઓપરેટર ટ્રુ રિટર્ન કરશે. પણ જો એ બંને મેમરી લોકેશન અલગ અલગ હશે તો ઇઝ નોટ આઈડેન્ટિટી ઓપરેટર ટ્રુ રિટર્ન કરશે. તો ઇઝ અને ઇઝ નોટ ઓપરેટર એ બંને જે વેરિયેબલ્સ છે એ સેમ મેમરી લોકેશન ઉપર છે, સેમ ઓબ્જેક્ટ છે કે નહીં એ ચેક કરવા માટે આઈડેન્ટિટી ઓપરેટર્સનો ઉપયોગ કરવામાં આવશે. હવે ઓપરેટર્સની અંદર એનું પ્રેસિડન્સ ઇમ્પોર્ટન્સ છે. પ્રેસિડન્સ ઓફ ઓપરેટર્સ. તો અધર લેંગ્વેજીસની જેમ સૌથી હાઈએસ્ટ પ્રેસિડન્સ આપણે એક્સપોનેન્શિયલ, એના કરતા પહેલા પણ પેરેન્થિસિસ, ત્યારબાદ એક્સપોનેન્શિયલ, ત્યારબાદ કોમ્પ્લિમેન્ટ અથવા તો અનેરી ઓપરેટર્સ. જે અનેરી ઓપરેટર્સ છે પ્લસ પ્લસ, માઇનસ માઇનસ, એનો ઉપયોગ થશે. ધેન આફ્ટર મલ્ટિપ્લિકેશન, ડિવિઝન, મોડ્યુલસ અને ફ્લોર ડિવિઝન. લેટર ઓન પ્લસ માઇનસ બાઇનરી ઓપરેટર્સ. ત્યારબાદ શિફ્ટ રાઇટ અને શિફ્ટ લેફ્ટ ઓપરેટર્સ. ધેન આફ્ટર બીટવાઇઝ એન્ડ ઓપરેટર્સ, કમ્પેરિઝન ઓપરેટર્સ, ઇક્વાલિટી ઓપરેટર્સ, અસાઇનમેન્ટ ઓપરેટર, ઇઝ નોટ, ઇઝ, ઇન નોટ, ઇન અને છેલ્લે લોજિકલ એન્ડ ઓર નોટ ઓપરેટર્સનો ઉપયોગ થશે. આ સિક્વન્સની અંદર આપણે પ્રેસિડન્સ યુઝ કરી શકીએ. તો in this sequence operator precedence are there. So this is about operators in PHP. Thanks for watching my video. Please like, share and subscribe.